हेलो फ्रेंड्स, स्वागत है आपनु मारा रसोड़ाना काठियावाड़ी स्वादमां। હું ભાવનાબેન રાઠોડ। આજે આપણે બનાવીશું ડુંગળી અને ચણાના લોટનું એકદમ નવું શાક। તો ફ્રેન્ડ્સ, ઉનાળો શરૂ થાય ને એટલે માર્કેટમાં શાક એકદમ ઓછા પ્રમાણમાં મળતા હોય છે અને આપણો રોજનો પ્રશ્ન હોય છે કે રોજ કયું શાક બનાવવું, પણ આજે એ પ્રશ્ન મેં તમારો સોલ્વ કરી દીધો। આજે આપણે ડુંગળી અને બેસનનું એકદમ નવું શાક બનાવવાનું છે, તો વિડીયો બિલકુલ સ્કીપ કર્યા વગર જોજો। વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી પાસે રહેલું બેલ પ્રેસ કરો, જેથી આવનારા નવા વિડીયો સૌથી પહેલાં આપને મળે। તો ચાલો બનાવીએ એકદમ નવા સ્વાદ સાથે ડુંગળી બેસનનું શાક। શાક બનાવતા પહેલાં થોડી તૈયારી કરી લઈએ। તો પહેલાં આપણે ગ્રેવી બનાવવાની છે। ગ્રેવી બનાવવા માટે અહીંયા મેં 2 મીડિયમ સાઇઝના ટમેટાં ટુકડા કરીને લીધેલા છે, મિક્સર જારમાં ઉમેરી દઈશું। એની સાથે એક ટુકડો આદું ટુકડા કરીને સમારી દઈશું। 4 થી 5 ટુકડા લીલા મરચાંના અને 15 થી 20 મીઠા લીમડાના પાન ઉમેરી દઈશું। એની સાથે જ અહીંયા મેં 2 ડુંગળી લીધી છે। આપણે એક ડુંગળી અત્યારે ગ્રેવીમાં ઉમેરશું અને એક ડુંગળીનો આગળ ઉપયોગ કરશું। તો ડુંગળી પણ આ રીતે રફલી સમારીને મિક્સર જારમાં ઉમેરી દઈશું। પાણીના ઉપયોગ કર્યા વગર ગ્રેવી તૈયાર કરી લેશું। અહીંયા ગ્રેવી તૈયાર થઈ ગઈ છે। ગ્રેવી સાઈડ પર મૂકી દઈશું। આપણે જે બીજી ડુંગળી લીધેલી છે ને એના આપણે ટુકડા કરવાના છે। એક ડુંગળીના આપણે આ રીતે 4 ભાગ કરી લેશું અને ડુંગળીના બધા જ પીસ આ રીતે અલગ કરી લેશું। તો ફ્રેન્ડ્સ, આજે આપણે આ શાક એવી રીતે બનાવવાનું છે કે તમે ક્યારેય કલ્પના પણ નહીં કરી હોય કે ડુંગળીનું શાક તમે આ રીતે પણ બનાવી શકો છો। આ રીતે ડુંગળીના બધા જ પાર્ટ આપણે અલગ કરી લેવાના છે। ડુંગળીના બધા જ પીસ અલગ કરી લીધા છે અને તમે જોઈ શકો છો કે એકદમ મસ્ત આપણા પીસ તૈયાર થઈ ગયા છે। સમારેલી ડુંગળી સાઈડ પર રાખી દેશું। અહીંયા મેં એક મિક્સિંગ બાઉલ લીધું છે। મિક્સિંગ બાઉલમાં અડધો કપ ચણાનો લોટ ચાળીને લીધેલો છે, એ ઉમેરી દઈશું। એની સાથે થોડા મસાલા કરી લેશું। તો સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરશું, ચપટી જેટલું લાલ મરચું પાવડર, અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર, ચપટી જેટલી હળદર અને એની સાથે થોડી હિંગ પણ ઉમેરી દઈશું। થોડા ફ્રેશ સમારેલા કોથમરીના પાન ઉમેરશું। થોડું થોડું પાણી ઉમેરતા મિશ્રણ તૈયાર કરી લેશું। આપણે જેવું ભજીયાનું બેટર તૈયાર કરીએ ને એવું જ આ બેટર આપણે તૈયાર કરવાનું છે, એટલે વધારે પાણી ના પડી જાય એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું। ચણાનો લોટ ચાળેલો હશે ને તો આ મિશ્રણ બનતા બિલકુલ વાર નહીં લાગે। તો આ રીતે તમે જોઈ શકો છો કે ભજીયાના બેટર જેવું જ બેટર મેં તૈયાર કરી લીધું છે। વધારે પાતળું કરવાનું નથી કે વધારે થીક પણ નથી રાખવાનું, એ વાતનું પણ ધ્યાન રાખવાનું। હવે આ બધી તૈયારી થઈ ગઈ, તો હવે શાક પણ બનાવી લઈએ। શાક બનાવવા માટે ગેસ પર કડાઈમાં તેલ ઉમેરશું। ઘણી વખત એવું બનતું હોય કે શાક બનાવવું છે પણ ઘરમાં કોઈ લીલા શાકભાજી નથી, ત્યારે તમે આ શાક ટ્રાય કરી શકો છો। ફ્રેન્ડ્સ, એટલું સ્વાદિષ્ટ બને છે ને કે તમે વારે વારે આ શાક બનાવવું પસંદ કરશો। રાઈ મેથી જીરું સરસ કકડે એટલે ચપટી હિંગ ઉમેરશું અને તરત જ આપણે ડુંગળી ટમેટાની પ્યુરી તૈયાર કરેલી છે એ ઉમેરી દઈશું અને ઢાંકણ ઢાંકી દઈશું, જેથી વઘાર બિલકુલ બહાર ના ઉડે। ડુંગળી ટમેટાની ગ્રેવી જ્યારે તમે કડાઈમાં ઉમેરો ને ત્યારે ઢાંકણ ખાસ ઢાંકી દેવું, કારણ કે ડુંગળી ટમેટાના છાંટા બહાર ઉડે છે, જેથી દાઝવાની શક્યતા રહે છે। બધું જ સરસ મિક્સ કરી લેશું। હવે ગેસની ફ્લેમ ધીમી રાખી અને મસાલા કરી લેશું। 1 ચમચી લાલ મરચું પાવડર, આપણે લીલા મરચાંનો ઉપયોગ કરેલો છે એટલે લાલ મરચું તમારા ટેસ્ટ મુજબ ઉમેરી દેવાનું। અડધી ચમચી હળદર, 1 ચમચી ધાણા જીરું અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરશું। બધો જ મસાલો ગ્રેવી સાથે સરસ મિક્સ કરી લેશું। તેલ છૂટું પડે ત્યાં સુધી ગ્રેવીને સરસ સાંતળી લેશું। થોડીવાર ઢાંકણ ઢાંકી દેશું, જેથી ડુંગળી ટમેટાની ગ્રેવીના છાંટા બહાર ના ઉડે। એકાદી મિનિટમાં જ તમે જોઈ શકો છો કે ગ્રેવી એકદમ મસ્ત તૈયાર થઈ ગઈ છે। આ રીતે ઢાંકણ ઢાંકી દેશો તમે જોઈ શકો છો કે છાંટા એકદમ ઢાંકણમાં ચોટેલા છે। જો તમે ખુલ્લી કડાઈમાં જ આ ગ્રેવી તૈયાર કરશો ને તો છાંટા બહુ બહાર ઉડશે, એટલે ધ્યાન રાખીને આ શાક બનાવવાનું। પરફેક્ટ ગ્રેવી તૈયાર થઈ જાય ને એટલે ગેસની ફ્લેમ એકદમ ધીમી કરી દેવાની, કાં તો પછી ગેસ બંધ કરી દેવાનો। તો અહીં આપણે ગેસ બંધ કરી દીધો છે। કડાઈમાં રહેલી ગ્રેવી થોડી ઠંડી થવા દેશું। ગ્રેવી થોડી ઠંડી થાય એટલે અહીંયા મેં પોણો કપ જેટલું દહીં લીધેલું છે। ઘરનું જમાવેલું ફ્રેશ મોળું દહીં છે, ખાટું દહીં નથી લેવાનું। દહીં સરસ ફેટી લેશું અને કડાઈમાં ઉમેરી દેશું। દહીંને સરસ મિક્સ કરી લેશું। ફટાફટ મિક્સ કરી દેવાનું, નહીંતર દહીં ફાટી જશે અને શાકનો ટેસ્ટ બરાબર નહીં આવે।
અહીંયા દહીં ગ્રેવી સાથે સરસ મિક્સ કરી દીધું છે. ફરીથી પાછું ગેસ ચાલુ કરશું. એકાદી મિનિટ ઢાંકણ ઢાંકી દેશું જેથી પરફેક્ટ ગ્રેવી તૈયાર થઈ જાય. એકાદી મિનિટ પછી ઢાંકણ ખોલીને જોઈએ તો તમે જોઈ શકો છો એકદમ મસ્ત ગ્રેવી આપણી તૈયાર થઈ ગઈ છે અને શાકમાં ઉમેરેલું બધું જ તેલ છૂટું પડી ગયું છે. ગ્રેવીવાળું શાક બનાવતા હોય ને તો આ પ્રોસેસ ખાસ ધ્યાનમાં રાખવાની. પરફેક્ટ ગ્રેવી તૈયાર થઈ જાય ને પછી જ બીજી સામગ્રી ઉમેરવાની, તો જ તમને શાકનો પ્રોપર ટેસ્ટ મળશે. હવે આ રીતે ગ્રેવી તૈયાર થઈ જાય ને એટલે આપણે 1 કપ જેટલું ગરમ પાણી ઉમેરશું. અત્યારે ગ્રેવીનું પ્રમાણ વધારે રાખવાનું છે કારણ કે આપણે જે આગળ પ્રોસેસ કરશું ને એમાં વધારે ગ્રેવીની જરૂર પડશે અને ગરમ પાણી ઉમેરશો એટલે કુકિંગ પ્રોસેસ બિલકુલ ધીમી નહીં પડે અને આપણું શાક ઝડપથી તૈયાર થશે. હવે અહીં આપણે કડાઈમાં ગરમ પાણી ઉમેરેલું એટલે ગ્રેવી ઝડપથી ઉકળવા માંડી છે. ગ્રેવી આ રીતે એકદમ સરસ ઉકળવા માંડે ને એટલે જે આપણે ડુંગળીના પીસ કરીને રાખેલા છે અને ચણાના લોટનું મિશ્રણ કરી રાખેલું છે એનો ઉપયોગ કરવાનો છે. તો ડુંગળીના પીસ આપણે આ રીતે મિશ્રણ સાથે ઉમેરશું અને ડીપ કરી અને તરત જ ઉકળતી ગ્રેવીમાં ઉમેરતા જશું. એક એક પીસ આ રીતે છૂટા ઉમેરવાના અને ઉકળતી ગ્રેવી હશે ને તો જ આ શાક તમારું પરફેક્ટ બનશે. તો ફ્રેન્ડ્સ, તમને આગળ કહેલું એમ ક્યારેય તમે વિચાર્યું છે કે ડુંગળીનું ચણાના લોટનું શાક તમે આ રીતે બનાવી શકશો? તો અહીંયા તમે જોઈ શકો છો કે ઉકળતી ગ્રેવીમાં આપણે ડુંગળીના પીસ જે ડીપ કરીને ઉમેરીએ છીએ ને એ તરત જ ઉપર આવવા માંડ્યા છે. આ ટાઈમે ગેસની ફ્લેમ એકદમ ફાસ્ટ જ રાખવાની જેથી તમારી ગ્રેવી બિલકુલ ઠંડી ના પડે. તો અહીંયા તમે જુઓ કે બધા જ પીસ ડુંગળીના મેં ચણાના લોટમાં ડીપ કરી અને કડાઈમાં ઉમેરી દીધા છે અને ઉપર આવી ગયા છે. તરત જ શાકને આપણે અડવાનું નથી. ડુંગળીના પીસ થોડા સેટ થાય ને પછી જ આપણે શાકને થોડું પલટાવશું. એટલે જ તમને આગળ કહેલું કે શાકમાં ગ્રેવીનું પ્રમાણ વધારે રાખવાનું. ચણાનો લોટ છે ને એ ગ્રેવી તરત જ એબ્ઝોર્બ કરી લેશે. ગ્રેવીનું પ્રમાણ ઓછું રાખશો ને તો શાક એકદમ ડ્રાય થઈ જશે અને શાકનો પ્રોપર ટેસ્ટ પણ નહીં આવે. થોડી વાર પછી આપણે હળવા હાથે પલટાવશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને આપણે ઢાંકણ આ રીતે અધખુલ્લું રાખશું. એકદમ પેક નથી કરી દેવાનું. 5 થી 6 મિનિટ પછી આપણે શાક ચેક કરી લઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો કે મોટા ભાગની ગ્રેવી એબ્ઝોર્બ થઈ ગઈ છે. શાક બનાવવા ટાઈમે તમને એવું લાગે કે શાકમાં ગ્રેવીનું પ્રમાણ ઓછું થઈ ગયું છે અને ચણાનો લોટ થોડો કાચો છે તો ગરમ પાણી થોડું ઉમેરી દેવાનું. ઠંડુ પાણી નથી ઉમેરવાનું. ઠંડુ પાણી ઉમેરશો ને તો કુકિંગ પ્રોસેસ ધીમી પડી જશે અને જે આપણે ડુંગળીના પીસ ચણાના લોટ સાથે ડીપ કરીને ઉમેરેલા છે ને એમાંથી લોટ છૂટો પડી જશે. ચણાનો લોટ આપણે કાચો જ લીધેલો એટલે ચણાના લોટને બફાવાનો પૂરો સમય આપવાનો. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણું શાક એકદમ પરફેક્ટ તૈયાર થઈ ગયું છે. ગ્રેવી પણ સરસ ઘટ થઈ ગઈ છે. આ રીતે શાક તૈયાર થઈ જાય ને એટલે શાકમાં આપણે અડધી ચમચી જેટલો ગરમ મસાલો ઉમેરશું અને 1 ચમચી દૂધની મલાઈ ઉમેરશું. ફ્રેન્ડ્સ, તમે હોટલ કે રેસ્ટોરન્ટમાં આજ સુધી પનીરનું શાક અનેક વખત ખાધું હશે પણ એક વખત આ ઘરે શાક બનાવો, પનીરના શાકને ટક્કર મારે ને એવું આ શાક તૈયાર થશે. ગ્રેવી સાથે મલાઈ સરસ મિક્સ કરી લેશું. ફરી થોડી વાર ઢાંકણ ઢાંકી દેશું એટલે મલાઈ અને ગ્રેવી એકદમ સરસ સેટ થઈ જાય. થોડી વાર પછી જોઈએ તો મલાઈ પણ એકદમ સરસ સેટ થઈ ગઈ છે. તો છેલ્લે ફ્રેશ સમારેલી કોથમરી ઉમેરશું અને સાથે 1 ચમચી જેટલી ખાંડ ઉમેરશું. આપણે દહીં અને ટમેટાં બંનેનો ઉપયોગ કરેલો છે એટલે થોડી ખાંડ ઉમેરશો ને તો બધા ટેસ્ટને બેલેન્સ કરશે. પણ જો તમને શાકમાં ગળાશ પસંદ ના હોય તો ખાંડ નહીં ઉમેરવાની. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તૈયાર થયેલું ગરમા ગરમ શાક સર્વ કરશું. આ શાક બનાવવામાં તમારે અમુક બાબત ધ્યાનમાં રાખવાની છે, જેવી કે ગ્રેવી સરસ ઉકળે પછી આપણે ડુંગળી અને બેસનનું ઘોળ ઉમેરવાનું છે અને ગ્રેવી બનાવવામાં થોડું ગરમ પાણીનો ઉપયોગ કરવાનો છે. આવી બધી નાની નાની બાબત ધ્યાનમાં રાખીને આ શાક બનાવશો ને હોટલ કે રેસ્ટોરન્ટના શાકને ટક્કર મારે એવું સ્વાદિષ્ટ તૈયાર થશે. તો તૈયાર છે કોઈ પણ વધારેની ઝંઝટ વગર એકદમ સ્વાદિષ્ટ અને ચટપટું ડુંગળીનું શાક. આ જ રીતે બનાવો અને કમેન્ટમાં જણાવો કે નવી રીતે બનેલા ડુંગળીના શાકની રેસીપી કેવી લાગી. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.